હેલો એવરીવન, વેલકમ ટુ સ્ટાર એજ્યુકેશન યુટ્યુબ ચેનલ. સ્ટાર એજ્યુકેશન યુટ્યુબ ચેનલમાં આપ સૌનું ખૂબ ખૂબ સ્વાગત છે. આજનો જે વિડીયો છે એમાં આપણે 28 ફેબ્રુઆરીના બધા જ મહત્ત્વના કરંટ અફેર વિશે ડિટેલમાં ચર્ચા કરશું અને તમારી એક્ઝામને અનુલક્ષીને બધા જ મહત્ત્વના મુદ્દા છે ક્લિયર કરવાનો પ્રયત્ન કરશું. આ વિડીયો તમને જીપીએસસી અને કોણ સેવાની બધી જ પરીક્ષા માટે ઉપયોગી થશે. તેમજ જો તમે તલાટી, જુનિયર ક્લાર્ક અને બિનસચિવાલય જેવી પરીક્ષાઓની તૈયારી કરતા હોય તેમાં પણ આ વિડીયો ખૂબ ઉપયોગી થશે. તો એન્ડ સુધી જોતા જતો મારી સાથે વિડીયોને. હવે મિત્રો, કોઈ જવાબ નહીં આપતું પ્રશ્ન પૂછું છું એના, અને આ કારણોથી હું હવેથી પ્રશ્ન પૂછવાના બંધ કરું છું. માત્ર કરંટ અફેર છે, ડિટેલમાં ચર્ચા કરશું. કેમ કે જ્યારે બી હું પ્રશ્ન જવાબ પૂછું છું તો કોઈ 2 કે 3 વ્યક્તિ માંડ જવાબ આપે છે. એટલેથી પ્રશ્ન જવાબ પૂછવાનો હવે આજના વિડીયોથી બંધ કરું છું. વિડીયો સારો લાગે તો લાઇક કરજો, આપણા મિત્રોની સાથે શેર કરજો અને સબસ્ક્રાઈબ કરવાનું બાકી હોય તો ચેનલને સબસ્ક્રાઈબ કરજો, જેથી આવનારા વિડીયોની નોટિફિકેશન મળતી રહેશે. તો ચાલુ કરીએ આજનો વિડીયો. સૌથી પહેલી વાત કરીએ દક્ષિણ કોરિયા વિશે. મોદી હાલમાં દક્ષિણ કોરિયાના પ્રવાસે ગયેલા હતા ફેબ્રુઆરી 2019 દરમિયાન. તો 21 અને 22 ફેબ્રુઆરી દરમિયાન ક્યારે ગયા હતા? 21 અને 22 ફેબ્રુઆરી દરમિયાન છે દક્ષિણ કોરિયાના પ્રવાસે ગયેલા હતા. તો આ દરમિયાન છે દક્ષિણ કોરિયાના સૌથી મોટો પુરસ્કાર છે સોલ પીસ પુરસ્કાર. તો સૌથી મોટો પુરસ્કાર છે સોલ પીસ પુરસ્કાર. આનાથી સન્માનિત કરવામાં આવેલા હતા વડાપ્રધાન નરેન્દ્રભાઈ મોદીને. બરાબર, દક્ષિણ કોરિયાનો સૌથી મોટો પુરસ્કાર છે સોલ પીસ પુરસ્કાર, જેનાથી સન્માનિત કરવામાં આવેલા હતા. આ સોલ પીસ પુરસ્કારની શરૂઆત થઈ હતી વર્ષ 1990થી. 1990થી સોલ પીસ પુરસ્કાર છે એની શરૂઆત થઈ હતી. અને વડાપ્રધાન નરેન્દ્રભાઈ મોદી છે કેટલામાં વ્યક્તિ છે જેમને આ સોલ પીસ પુરસ્કાર મળેલો છે? તો કે 14માં વ્યક્તિ છે, તેમજ પહેલા ભારતીય છે કે જેમને આ પુરસ્કારથી સન્માનિત કરવામાં આવેલા હોય. દક્ષિણ કોરિયા વિશે વાત કરીએ તો રાષ્ટ્રપતિ કોણ છે? મૂન જે ઇન, અને વડાપ્રધાન છે લી નાક યોન. બરાબર, તો આટલી વસ્તુ છે જે આ સ્લાઇડમાંથી યાદ રાખવાની છે. મોસ્ટ આઈએમપી છે, એક પ્રશ્ન તો હશે જ કે તાજેતરમાં વડાપ્રધાન નરેન્દ્રભાઈ મોદીને સોલ પીસ પુરસ્કારથી સન્માનિત કરવામાં આવેલા તો તે કયા દેશનો પુરસ્કાર છે? બરાબર, આપણે જેમ ભારત રત્ન સૌથી મોટો પુરસ્કાર છે એમ દક્ષિણ કોરિયાનો સૌથી મોટો પુરસ્કાર છે સોલ પીસ પુરસ્કાર. બરાબર, એવી જ રીતે નિશાને પાકિસ્તાન છે. બરાબર, તો નિશાને પાકિસ્તાન પણ હાલમાં કોને આપેલો હતો? સાઉદી અરબના પ્રિન્સને. બરાબર, ત્યાર પછીની વાત કરીએ તો વિશ્વ માતૃભાષા દિવસની વાત કરીએ તો વિશ્વ માતૃભાષા દિવસ છે ક્યારે ઉજવાય છે? 21 ફેબ્રુઆરીના રોજ વિશ્વ માતૃભાષા દિવસ. બરાબર, હવે આ વિશ્વ માતૃભાષા દિવસ છે, બરાબર, એને યુનેસ્કો દ્વારા કયા વર્ષે મંજૂરી આપવામાં આવેલી હતી? આંતરરાષ્ટ્રીય સ્તરે વિશ્વ માતૃભાષા દિવસ ઉજવવાની મંજૂરી યુનેસ્કો દ્વારા વર્ષ 1999થી, બરાબર, 1999થી મંજૂરી આપવામાં આવેલી હતી. બરાબર, અને વર્ષ 2008 છે, બરાબર, એ આંતરરાષ્ટ્રીય માતૃભાષા વર્ષ તરીકે ઉજવાયું હતું. બરાબર, વર્ષ 2008 છે આંતરરાષ્ટ્રીય માતૃભાષા વર્ષ તરીકે ઉજવેલું હતું. હવે વાત કરીએ ફેબ્રુઆરીના અત્યાર સુધીના અગત્યના દિવસો જે આવી ગયેલા છે એના વિશે એકવાર રિપીટ કરી લઈએ જેથી યાદ રહી જાય. બરાબર, તો સૌથી પહેલું 4 ફેબ્રુઆરીએ વિશ્વ કેન્સર દિવસ છે એની ઉજવણી થઈ હતી. ત્યાર પછી 10 ફેબ્રુઆરી રાષ્ટ્રીય કૃમિનાશક દિવસ. 12 ફેબ્રુઆરી રાષ્ટ્રીય ઉત્પાદકતા દિવસ તરીકે ઉજવાયો હતો. 13 ફેબ્રુઆરી વિશ્વ રેડિયો દિવસ તરીકે ઉજવાય છે. 20 ફેબ્રુઆરી છે વિશ્વ સામાજિક ન્યાય દિવસ. બરાબર, વિશ્વ સામાજિક ન્યાય દિવસ તરીકે ઉજવાય છે. અને 21 ફેબ્રુઆરી વિશ્વ માતૃભાષા દિવસ તરીકે. એર ઇન્ડિયા 2019 કાર્યક્રમ છે એનું આયોજન ક્યાં થયેલું? તો હાલમાં કર્ણાટકના બેંગ્લોર ખાતે. એરો ઇન્ડિયા 2019 આયોજન થયું હતું કર્ણાટકના બેંગ્લોર ખાતે. કયા મંત્રાલય હેઠળ આયોજન થયું હતું? રક્ષા મંત્રાલય હેઠળ આયોજન થયેલું હતું. અને આપણા રક્ષા મંત્રાલયના મંત્રી કોણ છે? નિર્મલા સીતારામન. બરાબર, નિર્મલા સીતારામન આપણા રક્ષા મંત્રાલયના મંત્રી છે. તો એવો પણ પ્રશ્ન ઘણી વખત પૂછાતો હોય છે. ત્યારબાદ વાત કરીએ ગટર સાફ કરતો રોબોટ. બરાબર, ગટર સાફ તાજેતરની અંદર તે ચેન્નાઈ છે ગટર સાફ કરવા માટે એક રોબોટનો ઉપયોગ થયેલો હતો. આ રોબોટનું નામ શું હતું? તો કે બાંદીકૂટ નામનો એક રોબોટ હતો. બરાબર, જેની મદદથી ગટર સાફ કરવામાં આવેલી હતી. તો ત્યાર પછીની વાત કરીએ તમિલનાડુ છે. તમિલનાડુની રાજધાની કઈ છે? ચેન્નાઈ. અને મુખ્યમંત્રી પલાનીસ્વામી તેમજ રાજ્યપાલ કોણ છે? તો કે બનવારીલાલ પુરોહિત. હવે વાત કરીએ આજના કરંટ અફેરના પ્રશ્નોની. બરાબર, તો સૌથી પહેલો કયા ભારતીય વ્યક્તિ છે એને સોલ પીસ પુરસ્કાર છે એનાથી સન્માનિત કરવામાં આવેલા હતા? તો વડાપ્રધાન નરેન્દ્રભાઈ મોદી.
ત્યાર પછી વડાપ્રધાન નરેન્દ્રભાઈ મોદી છે 16 પીસ પુરસ્કાર મેળવનાર કેટલામાં વ્યક્તિ બન્યા? તો કે 14માં. ત્યાર પછી વિશ્વ માતૃભાષા દિવસ ક્યારે ઉજવાય છે? તો કે 21 ફેબ્રુઆરી. યુનેસ્કો દ્વારા વિશ્વ માતૃભાષા દિવસને ક્યારે મંજૂરી અપાઈ હતી? 1999માં. ત્યાર પછી એરો ઇન્ડિયા 2019નું આયોજન ક્યાં થયેલું હતું? બેંગ્લોર ખાતે. ત્યાર પછી એરો ઇન્ડિયા 2019નું આયોજન કયા મંત્રાલય હેઠળ કરવામાં આવેલું હતું? તો કે ઉદ્ઘાટન કોના દ્વારા કરવામાં આવેલું હતું? તો કે નિર્મલા સીતારામન. અને કયા મંત્રાલય હેઠળ થયેલું હતું? તો પૂછાય તો રક્ષા મંત્રાલય. બરાબર. ત્યાર પછી તાજેતરમાં ચેન્નાઈ ખાતે ગટર સાફ કરવા માટે એક રોબોટનો ઉપયોગ થયેલો હતો. આ રોબોટનું નામ શું હતું? તો રોબોટનું નામ પણ યાદ રાખી લેજો, બાંડીકૂટ. બરાબર. ઓકે મિત્રો, તો આજના લેક્ચરમાં આટલું રાખશું. વિડીયો સારો લાગેલો તો લાઇક કરી દેજો, આપના મિત્રોની સાથે શેર કરજો, અને જો સબસ્ક્રાઇબ કરવાનું બાકી હોય ચેનલને તો સબસ્ક્રાઇબ કરી બાજુમાં રહેલો બેલ સિમ્બોલ જરૂર દબાવજો, જેથી આવનારા વિડીયોની નોટિફિકેશન મળતી રહે. તો ફરી પાછા નેક્સ્ટ વિડીયો લેક્ચરની અંદર નવા કરંટ અફેર સાથે મળતા રહીશું. ત્યાં સુધી આવજો. બાય બાય. ગુડ નાઇટ. શુભરાત્રિ.